गुड मॉर्निंग फ्रेंड्स, लास्ट लेक्चर में आप प्रतिकारकता विषे शीखी गया। प्रतिकारकता आप प्रकार ते वाँची दीद हे प्रतिकारकता जन्मजात उपा प्रतिकारकता उपार्जित प्रतिकारकता मुख्यत्व बे लक्षण है। त्यारबाद आप जन्मजात प्रतिकारकता में के प्रकार अंतरायो उत्पन्न थाय अंतरायो विषे माहिती मेळवी अने त्यारबाद आप उपार्जित प्रतिकारकता विषे जो मोस्ट इम्पोर्टंट आम आप एंटीबॉडी संरचना जोई गया बराबर। H2L2 आप कहता था शा H2L2 बोलीये H2 एटले के हेवी श्रृंखला अने L2 एटले के लाइट श्रृंखला अने आ एंटीबॉडी जो संरचना जे छे आ एंटीबॉडी संरचना आप सौ याद रखवानी छे अने एनु नाम निर्देशन पण आपणे याद रहे बस आप ए रीते तैयार करवानुं छे। कदाच बे मार्क में आकृति पूछाई पण शके तो आपणे ए रीते पण तैयारी करवानी रहेशे। अने एमां गणिमय संरचना जे छे जे आगळना स्थान पर होय एने आपणे एंटीजन बाइंडिंग स्थान कहीए छे। अने मित्रों तमे आकृति जोई हशे तो तमने ख्याल हशे के आ आकृति कोना जेवी लागे छे तो ए आकृति जे छे ए वाय आकारनी छे बराबर। तमे ज्यारे एनुं स्ट्रक्चर जोयुं हशे दोर्युं हशे तो तेनो तमने ख्याल पड़ी गयो हशे के आकृति नो आकार केवो छे तो वाय आकार नो छे। त्यारबाद आपणे ए पण जोया के विविध प्रकारनी एंटीबॉडी जोई आपणे IgA IgD IgE IgG अने IgM। हवे आपणे आ जे इम्युनोग्लोब्युलिन जे छे आपणे एना कार्यो जोईशुं। आपण नेटमां पूछाई शके एम छे तो आपणे ए वस्तु याद राखवानुं रहेशे। IgA शुं छे IgA कोने कहीए आपणे तो श्वसन तंत्र अने पाचन मार्ग ना रोगकारक सजीवो सामे रक्षण पूरु पाड़े बराबर। कोलेस्ट्रॉल मां रहेलू होय ख्याल छे तमने कोलेस्ट्रॉल शुं छे? हाँ तो विद्यार्थी मित्रों कोलेस्ट्रॉम जे छे ए ज्यारे माता जे छे बराबर शुरुआत में लैक्टेशन समयगाळो होय ए दरमियान माता माथी निकलता जे प्रवाही जे छे जेने आपणे कोलेस्ट्रॉम कहीए छे एमां IgA नामनी एंटीबॉडी पुष्कळ प्रमाणमां होय छे जे नाना बाळकने रोगो सामे लड़वा माटे रक्षण पूरु पाड़े छे। ओके तो IgA शुं कार्य छे IgA नुं ए जोईए आपणे। श्वसन तंत्र अने पाचन मार्गना रोगकारक सजीवो सामे रक्षण पूरु पाड़े छे। ओके तो भाई जे आपणा श्वसन तंत्र जे छे रेस्पिरेटरी सिस्टम जे छे अने डाइजेशन सिस्टम जे छे एमां जे कोई रोगकारक सजीवो हशे एनी सामे रक्षण पूरु पाड़तो आ इम्युनोग्लोब्युलिन ए एटले के IgA नुं मुख्य कार्य छे। नेक्स्ट IgD नुं कार्य जोईए आपणे तो लसिका कणोने सपाटी पर रही एंटीजन ग्रहण करवानुं अने बी कोषोने एंटीबॉडी उत्पन्न करवा प्रेरवानुं कार्य करे छे बराबर छे। के IgD શું કાર્ય કરે લસિકા કણો આપણે ખ્યાલ છે ને આપણા શરીરમાં રોગ પ્રતિકાર તંત્ર સજ્જ કરતું હોય તો એને લસિકા આપણે એને લસિકા પરિવહન કહીએ છીએ તો લસિકા તંત્ર કહીએ છીએ એમાં બી લસિકા કોષો અને ટી લસિકા કોષો જે આપણે આગળ શીખી ગયા છે તો એ લસિકા કણોની સપાટી પર રહીને એન્ટીજનને ગ્રહણ કરવાનું અને બી કોષોને એન્ટીબોડી ઉત્પન્ન કરવા પ્રેરવાનું કાર્ય કરે છે। ઓકે ખ્યાલ પડી ગયો तो लसिका कणोनी सपाटी पर रहे एंटीजन ने ग्रहण करशे अने आपणी पासे छे लसिका कोषो में बे टाइप ना छे ने बी लसिका कोषो अने टी लसिका कोषो तेमा आपणे ख्याल छे कि बी लसिका कोषो एंटीबॉडी उत्पन्न करे छे उत्पन्न करवा प्रेरवानुं कार्य करे छे। समझाई गयुं बी कोषो ने एंटीबॉडी उत्पन्न करवा प्रेरवानुं कार्य के अने टी लसिका कोषो फक्त अने फक्त बी कोषो ने शुं करे उत्तेजित करे ए कोई पण प्रकारनी एंटीबॉडी जे छे बराबर छे एंटीबॉडी ने कार्य करवा माटे प्रेरतुं होतुं नथी। नेक्स्ट IgE शुं छे तो एलर्जी उत्पन्न करवा माटे जवाबदार छे। ई मीन्स एलर्जी आ तमे याद राखी शको छो के IgE एटले शुं તો આપણે કેટલાક પદાર્થો પ્રત્યે સંવેદના ધરાવીએ છીએ બરાબર છે અને એ સંવેદનાના કારણે આપણું શરીર એની સામે પ્રતિચાર આપે છે। આપણે એલર્જીનો ટોપિક જોવાના જ છે તો એલર્જી થવા માટેનો શું જવાબદાર છે ઉત્પન્ન કરવા માટે શું જવાબદાર છે તો એ છે એન્ટીબોડી IgE। ઓકે નેક્સ્ટ IgG ભક્ષક કોષો અને પૂરક તંત્રને ઉત્તેજિત કરવાનું કાર્ય કરે છે। ભક્ષક કોષો જે છે અને પૂરક તંત્ર જે છે
બરાબર છે એને ઉત્તેજિત કરવાનું કાર્ય કોણ કરશે ઇમ્યુનોગ્લોબ્યુલિન જી જી ઓકે તો એનું કાર્ય ભક્ષક કોષો અને પૂરક તંત્રને ઉત્તેજિત કરવાનું થશે આઈજીએમ આઈજીએમ નું કાર્ય શું છે તો બી કોષોને સક્રિય કરવાનું કાર્ય જે છે એ આઈજીએમ કરે છે તો આ થઈ ઇમ્યુનોગ્લોબ્યુલિનના કાર્યો થયા આઈજીએ આઈજીડી આઈજીઈ આઈજીજી અને આઈજીએમ તો મિત્રો આ કાર્ય આપણે યાદ રાખવાના છે બરાબર છે આપણે એમસીક્યુ સ્વરૂપે પૂછાઈ શકે એમ છે તો હવે આપણે આગળ જઈએ આપણને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે બરાબર છે આ આનો ઘણી વખત પૂછાય છે બીજો પ્રકાર ઉપાર્જિત પ્રતિકારકતામાં આપણે જોઈએ છે કે તેમાં બીજો પ્રકાર કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા મિત્રો આ બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ નામ છે સી એમ આઈ સી નો મિનિંગ થયો સેલ એમ થયો મીડિયેટેડ આઈ થયો ઇમ્યુનિટી સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી એટલે એને કહેવાય કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા બરાબર એને કહેવાય સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી ખ્યાલ પડી ગયો ઉપાર્જિત પ્રતિકારકતામાં આપણે બે પ્રતિકાર એક પ્રતિકારકતા આગળ જોઈ ગયા અને ત્યારબાદ આ બીજી છે તેનો બીજો પ્રકાર કયો છે તો કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા છે આ કોષીય મધ્યસ્થી પ્રતિકારકતાને આપણે ઇંગ્લિશમાં શું કહીએ સીએમઆઈ કહીએ સીએમઆઈ એટલે શું સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી કેટલીક વખત જયારે મનુષ્યના હૃદય આંખ મૂત્રપિંડ જેવા કેટલાક અંગો પોતાની ક્રિયાશીલતા ગુમાવે ત્યારે એકમાત્ર ઉપચાર પ્રત્યારોપણ હોય છે બરાબર કે ભાઈ બની શકે એવું કે મનુષ્યમાં ઘણી વખત એનું હૃદય છે આંખ છે મૂત્રપિંડ છે જે અંગો જે છે એ પોતાની ક્રિયાશીલતા ગુમાવી બેસતા હોય તો ત્યારે શું કરવું પડે એની જગ્યાએ કોઈક બીજા મનુષ્ય જે છે અથવા કોઈ બીજા દાતા જે છે તેના એ અંગો જે છે એમાં દાખલ કરવાનું તો કોઈક બીજા અંગો જે છે એ દાખલ કરવાનું કાર્ય જે છે બરાબર એ જે પ્રક્રિયા જે છે એને શું કહેવામાં આવે છે પ્રત્યારોપણ ટ્રાન્સપ્લાન્ટ આપણે એમ કહીએ છીએ બરાબર આજે તો આપણે ઘણી બધી અત્યારની ટેકનોલોજી પ્રમાણે ઘણા બધા અંગો એવા છે કે ટ્રાન્સપ્લાન્ટમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ત્યારબાદ હૃદય આંખ મૂત્રપિંડ કેટલાક વ્યક્તિ એવા હોય કે જે મૃત્યુ પામતા હોય સોરી વ્યક્તિઓ મૃત્યુ પામે છે પરંતુ એમના અંગો જે છે જો સારા હોય તો ડોક્ટર એમને ડોનેટ કરવાની સલાહ આપે છે કે જેથી એ અંગો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ જે છે એના શરીરમાં બેસાડી શકાય અને તેઓને આ બધી અનિયમિતતાથી બચાવી શકાય એટલે કહે છે કે ભાઈ હૃદય આંખ મૂત્રપિંડ જે છે એ પોતાની ક્રિયાશીલતા ગુમાવે ત્યારે એકમાત્ર ઉપચાર શું કરવું પડે છે એને તો ભાઈ પ્રત્યારોપણ હોય છે જેથી રોગ સામાન્ય જીવન જીવી શકે ત્યારે યોગ્ય દાતાની શોધ શરૂ થઈ જાય છે એટલે તો હંમેશા ડોક્ટરો અંગદાન માટે એનું સજેશન કરતા હોય છે કે જો કોઈ વ્યક્તિ સારો હોય અને એ મૃત્યુ પામે બરાબર છે તો મૃત્યુ પામે તો તેના અંગો જો સારા હોય ઓર્ગન સારા હોય તો તેને ડોનેટ કરવા માટે સતત પ્રોત્સાહિત કરતા હોય છે કારણ કે વ્યક્તિ ભલે મૃત્યુ પામે છે પરંતુ તેના અંગો જે છે એ કોઈ વ્યક્તિ જે રોગી વ્યક્તિ હોય બરાબર જેમાં આ અંગો ક્રિયાશીલતા ગુમાવી બેસેલી હોય તેવા વ્યક્તિને જો મળે તો એ પોતાનું તો એનું જીવત દાન થઈ શકે છે એટલે કે એનું જીવત દાન મળી શકે છે ઓકે ચાલો ત્યારબાદ કોઈ પણ અન્ય પ્રાણી પ્રાઇમેટ્સ કે બીજા વ્યક્તિનું અંગ લેવાતું નથી જો લેવાય તો તે તરત કે પછીથી અસ્વીકાર્ય બને છે આમાં બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે મિત્રો કારણ કે જેવી રીતે આપણે વનસ્પતિ માટે પરાગ્રત શીખી ગયા ને કે પરાગ્રત સ્વજાત પરજાત પારખે છે સ્વ અસંગતતા આપણે એવું કહેતા હતા સ્વસંગત હોય અસંગત પરાગ્રત જે છે એ પારખે છે એ ક્ષમતા છે આપણા શરીર પાસે પણ ક્ષમતા છે શાની ક્ષમતા છે તો ભાઈ સ્વજાત અને પરજાત પારખવાની આથી આપણે કોઈ પણ વ્યક્તિનું અંગ જે છે એ લઈ શકતા હોતા નથી બરાબર છે કેમ નથી લઈ શકતા ભાઈ જે ક્રોસ મેચ કરવામાં આવે અને આપણા શરીર એટલે કે આપણી બોડી આપણા બ્લડ સાથે જો એ મેચ થાય ત્યારબાદ જ એ અંગ જે છે એ આપણામાં પ્રત્યારોપણ કરાવી શકાય એમને એમ નહીં કરાવી શકાય કારણ કે શા માટે કારણ કે શરીર એ સ્વજાત અને પરજાત વચ્ચે ભેદ પારખવાની ક્ષમતા ધરાવે છે આથી કોઈ પણ વ્યક્તિનું કોઈ પણ અંગ એ આપણા શરીરમાં બેસાડી શકાતું હોતું નથી એ પહેલા શું કરવામાં આવે એ પહેલા રુધિરની અને પેશીની સંગતતા ચેક કરવામાં આવે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બરાબર કે વ્યક્તિનું અંગ લેવાતું નથી અને જો લેવા આવે તો તે તરત જ કે પછી તે અસ્વીકાર્ય બને છે શરીર એને શું કરે એની સામે રિસ્પોન્સ ના આપે એને સ્વીકારે નહીં
तो स्वाभाविक छे कि व्यक्ति जे छे ए मृत्यु पामशे। तो शुं करावुं पड़े प्रत्यारोपण पहेला? तो पेशीनी संगतता अने रुधिरनी संगतता जे छे ए चेक करावुं जोईए, क्रॉस मेच करावुं जरूरी छे। कारण के शरीर स्वजात अने परजात वच्चे भेद पाडवानी क्षमता धरावे छे। કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા અંગનું પ્રત્યારોપણ અસ્વીકાર માટે જવાબદાર છે, અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે। કોષ મધ્યસ્થી સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી જે છે, બરાબર, કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા એ અંગનું પ્રત્યારોપણ અસ્વીકાર માટે જવાબદાર છે। તો એ શું કહેશે સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી? તો અંગનું પ્રત્યારોપણ સ્વીકારવા માટે કહેશે, બરાબર છે। એટલે કે જો સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી હોય તો એ પ્રત્યારોપણને અસ્વીકાર કરે છે, બરાબર છે। તો અંગનું પ્રત્યારોપણ અસ્વીકાર માટે જવાબદાર છે। શા માટે? ભાઈ કોણ? તો સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી, બરાબર છે। પ્રતિકારકતા એ અંગનું પ્રત્યારોપણ અસ્વીકાર માટે જવાબદાર છે। આપણા શરીરમાં કોઈ પણ વ્યક્તિનું જો બેસાડી દેવામાં આવે, બરાબર, તો સેલ મીડિયેટેડ ઇમ્યુનિટીના કારણે આપણે સ્વીકાર કરી શકતા હોતા નથી। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ થયું, બહુ ઇમ્પોર્ટન્ટ છે, આ યાદ રાખજો। અને ટૂંકાક્ષરી નામ CMI, તો શું કહીએ આપણે? સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી। હવે આપણે પેલા ચાર્ટ તરફ જઈએ। મેં તમને કીધું હતું કે આપણે એ ચાર્ટનો પણ અભ્યાસ કરીશું, તો હવે આપણે એ ચાર્ટ તરફ નજર મારી લઈએ। તમને જો ઇમ્યુનિટી સમજાઈ ગઈ હશે તો આશા રાખું છું કે એ ચાર્ટ પણ તમને ખ્યાલ પડી જશે, બરાબર છે। તો ચાર્ટમાં આપણે પ્રતિકારકતા જ જોવાના છે, અને એ પ્રતિકારકતા જે છે, બરાબર છે, તે જોઈએ આપણે। જો અહીંયા આપ્યું છે, તમને ખ્યાલ છે ને કે ભાઈ લસિકા તંત્ર, બરાબર છે, લસિકા તંત્ર જે છે એમાં લસિકા કોષો હોય, અને એ લસિકા કોષો બે ટાઈપના એ આપણને ખ્યાલ છે। હા, એક તો લિમ્ફોસાઇટ અને પછી છે બી લિમ્ફોસાઇટ અને ટી લિમ્ફોસાઇટ। તો આપણે બંને કોષો જે છે, તમને એ પણ ખ્યાલ હશે કે આ લસિકા તંત્ર જે છે, બી લસિકા કોષો અને ટી લસિકા કોષોનું સ્થાન ક્યાં? તો તમને ખ્યાલ છે અસ્થિમજ્જા અને થાઈમસમાં। પહેલા થાઈમસ, બરાબર છે, પછી અસ્થિમજ્જા। થાઈમસ નામની ગ્રંથિથી આપણે પરિચિત કદાચ તમે દસમામાં થોડું ઘણું શીખી ગયા હશો। જેમ જેમ મનુષ્ય પરિપક્વ થાય ને, તેમ તેમ થાઈમસ ગ્રંથિ જે છે એ અવનત પામતી જાય। તો થાઈમસ એ પ્રથમ સ્થાન છે, અને ત્યારબાદ સામાં ઉત્પન્ન થાય છે અસ્થિમજ્જામાં, એટલે તો એને બ્લડ બેંક તરીકે પણ ઓળખવામાં આવે છે। એટલે કે બ્લડ બેંક એટલે કે ભાઈ શું કરે છે, ત્યાં ઉત્પન્ન થાય છે, બરાબર છે, એનું કબ્રસ્તાન, એવા માટે એવો પણ એક શબ્દ છે એના માટેનો। ચાલો જોઈએ આપણે અસ્થિમજ્જા। આ અસ્થિમજ્જા જે છે, બરાબર છે, તો હવે ચાર્ટ તરફ આપણે આગળ વધી જઈએ। અસ્થિમજ્જા લ્યુકોસાઇટ સ્પીકર્સ એને કહેવામાં આવે, માં સ્ટેમ કોષો રહેલા હોય। આ અસ્થિમજ્જામાંથી બી લસિકા કોષો અને ટી લસિકા કોષો જે છે એ ઉત્પન્ન થાય છે, બરાબર છે। તો લ્યુકોસાઇટ એટલે કે આ અસ્થિમજ્જામાંથી ટી લસિકા કોષો ઉત્પન્ન થાય। આ ટી લસિકા કોષો કઈ ગ્રંથિમાં? તો થાઈમસમાં। શું કરશે? જોજો, હા, સ્મૃતિ કોષો, મેમરી, ત્યારબાદ દબાવવું, ત્યારબાદ મારક કરતા તરીકે, અને ત્રીજું જે છે મદદ કરતા, હેલ્પર, ટી કોષો છે, જોજો, હા। એટલે કે કયું કયું કાર્ય કરે? તો કિલર મારક તરીકેનું, પછી સુપ્રેશન દબાવવા તરીકે, અને સ્મૃતિ કોષ તરીકે, એટલે કોઈક ચેપ જે છે ઉભરે પહેલા જ એને દબાવી દેવામાં આવે તો એને આપણે કહીએ છીએ દબાવવો, બરાબર। મદદ કરતા ટી કોષો જે છે, હેલ્પર ટી કોષો, તો આ હેલ્પર ટી કોષો કોનો સ્ત્રાવ કરે છે? તો સાઇટોકાઇનિસ, બરાબર, ILS, શું છે? સાઇટોકાઇનિસ। તો આ સાઇટોકાઇનિસ જે છે ઉત્સેચક, તો ILS અને લિમ્ફોકાઇનિસ ઉત્સેચક, આ યાદ રાખવું, આ એક MCQ હોય શકે, એમ તો આપણે એ ચોપડીમાં નથી, છતાં પણ આપણે યાદ રાખીશું। કોનો સ્ત્રાવ કરે? જોજો, લિમ્ફોટોક્સિન, પરફોરિન્સ અને કોષીય પ્રતિકારકતા અથવા તો સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી, આ વસ્તુ યાદ રાખજો। તો કોનો સ્ત્રાવ થશે? તો લિમ્ફોટોક્સિન, બરાબર, પરફોરિન્સ અને કોષીય પ્રતિકારકતા, અથવા તો શું બોલીએ છીએ આપણે? સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી। ચાલો, તો આ તો થયું ટી લસિકા કોષ વચ્ચે અસ્થિમજ્જામાં। હવે આગળ જઈએ આપણે સ્ટેમ કોષો, બરાબર, બે પ્રકારના કોષો ઉત્પન્ન થાય, એક તો બી કોષો અને એક ટી કોષો। ટી કોષોમાં આપણે જોઈ ગયા બી કોષો, તમને ખ્યાલ છે ને બી કોષો, ટી કોષો શું કરે?
તો બી કોષોને ફક્ત અને ફક્ત મદદ કરે. એટલા માટે તો ટી કોષોને શું કહેવામાં આવે છે? હેલ્પર કોષ કહેવામાં આવે. શાના માટે હેલ્પ કરે ભાઈ, તમને ખ્યાલ છે? તો એને એન્ટીબોડી પ્રોડ્યુસ કરવા માટે ખ્યાલ કરે. તો આ બી કોષો જે છે એમાં બે પ્રકારના કોષો આવેલા, એક સ્મૃતિ કોષો આવેલા હોય અને પ્લાઝમા કોષો આવેલા હોય, બરાબર છે? બી કોષો જે છે, બરાબર, તો તેમાં બે પ્રકારના હોય. એક તો સ્મૃતિ આધારિત કોષો આવેલા હોય અને બીજું શું આવેલું હોય? પ્લાઝમા કોષો. અને આ બી કોષો એન્ટીબોડી ઉત્પન્ન કરે. અત્યારે જ આપણે એન્ટીબોડીના પ્રકાર શીખી ગયા, આઈજીજી, આઈજીએ, આઈજીએમ, આઈજીડી, આઈજીઈ, એને શું કહીએ આપણે? તો એને બોલાય કોષીય પ્રતિકારકતા, હ્યુમન ઇમ્યુનિટી ઓર એન્ટીબોડી મેડિએટેડ ઇમ્યુનિટી. આ વસ્તુ યાદ રાખજો, એએમઆઈ, સીએમઆઈ. સીએમઆઈ એટલે સેલ મેડિએટેડ ઇમ્યુનિટી, બરાબર છે? કોષીય પ્રતિકારકતા, મધ્યસ્થી પ્રતિકારકતા. અને આ જે છે એન્ટીબોડી ઉત્પાદન થાય એટલે એને શું કહેવામાં આવે? એન્ટીબોડી મેડિએટેડ ઇમ્યુનિટી કહેવામાં આવે, બરાબર છે? એન્ટીબોડી મધ્યસ્થી પ્રતિકારકતા, એન્ટીબોડી દ્વારા પ્રતિકારકતા ઉત્પન્ન થતી હોય તે. તો એ એમ આર, અહીં આપણે બે ટૂંકા અક્ષરી શબ્દ શીખેલા છે, સીએમઆઈ સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી, એએમઆઈ તો એને કહેવાય એન્ટીબોડી મીડિયેટેડ ઇમ્યુનિટી, બરાબર ને? બી લસિકા કોષો અને ટી લસિકા કોષો, ખ્યાલ પડી ગયો? અસ્થિમજ્જામાં બી લસિકા કોષો જે છે તે તો કોના આધારિત હોય? સ્મૃતિ કોષો અને પ્લાઝમા કોષો. શું ઉત્પન્ન કરે છે? તો આપણને ખ્યાલ છે એન્ટીબોડી આઈજીએ, આઈજીજી, આઈજીએમ, આઈજીડી, આઈજીઈ, એ તો આપણે શું બોલીએ છીએ? તો એ એન્ટીબોડી મેડિએટેડ ઇમ્યુનિટી અથવા તો કોષ રસીય પ્રતિકારકતા, હ્યુમરલ ઇમ્યુનિટી. ઓકે, ટી લસિકા કોષો થાઇમસમાં શું કરે? બી લસિકા કોષોને હેલ્પ કરે, એ ઉપરાંત સ્ત્રાવ કરશે, સાઇટોકાઇનેસ, આયલસી, લિમ્ફોકાઇનેસ, અથવા તો આપણે બોલીએ છીએ શું? સીએમઆઈ સેલ મીડિએટેડ ઇમ્યુનિટી, કોષ રસીય પ્રતિકારક, મધ્યસ્થી પ્રતિકારકતા. ઓકે, ખ્યાલ પડી ગયો? હા, કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા, સેલ મીડિએટ ઇમ્યુનિટી, અને એક છે એન્ટીબોડી મીડિએટેડ ઇમ્યુનિટી, એએમઆર. તો સીએમઆઈ કોના દ્વારા ઉત્પન્ન થાય? ટી લસિકા કોષો દ્વારા. અને એએમઆઈ કોના દ્વારા ઉત્પન્ન થાય? બી લસિકા કોષો દ્વારા. ઓકે, તો આ ચાર્ટ દરેક મિત્રોએ યાદ રાખવાનું છે. અને તમે એક એમસીક્યુ, તો એટલે કે એમસીક્યુમાં પૂછાય છે કે એ સ્વરૂપે આપણે તૈયાર કરવાનું છે. તો આ ચાર્ટ તમને જરૂરથી મદદ કરશે, જેથી તમે ટૂંકાક્ષરી રીતે અને ખૂબ સારી રીતે યાદ રાખી શકો. હવે આપણે આપણા નેક્સ્ટ ટોપિક તરફ જઈએ, પ્રતિકારકતાના બીજા પ્રકાર તરફ જઈએ. આ પણ આપણે શીખી ગયા છે. હવે આપણે જઈશું બીજો જે પ્રકાર જે છે, બરાબર છે, એના પ્રકાર તરફ જઈશું. સક્રિય અને નિષ્ક્રિય પ્રતિકારકતા, એક્ટિવ એન્ડ પેસિવ ઇમ્યુનિટી. હવે સક્રિય અને નિષ્ક્રિય પ્રતિકારકતા કોને કહેવામાં આવે? સક્રિય ઉપાજિત પ્રતિકારકતા એટલે શું? યજમાન જ્યારે પ્રતિજન એટલે કે એન્ટીજનના સંપર્કમાં આવે ત્યારે યજમાનના શરીરમાં પ્રતિદ્રવ્ય સર્જાય. જો હવે હું કહું તમને, જ્યારે આપણા શરીરમાં કોઈ રોગકારક પ્રવેશ ને કોઈ પણ જીવાણુ, એ જીવાણુને કહેવાય એન્ટીજન. અને એ એન્ટીજનની સામે આપણું શરીર લડવા માટે જે કઈ પ્રકારનું પ્રોટીનનો સ્ત્રાવ ઉત્પન્ન કરે ને એને કહેવામાં આવે એન્ટીબોડી. ઓકે, તો એન્ટીજનની સામે કોણ લડે? એન્ટીબોડી. એન્ટીજન એટલે શું? તો આપણા શરીરમાં પ્રવેશતા હોય તેવા જીવાણુ. આ જીવાણુ એટલે કે કયા કયા? બેક્ટેરિયા, વાયરસ, સૂક્ષ્મ જીવાણુ કે જે આપણા શરીરમાં પ્રવેશતા હોય, બરાબર, રોગ કરતા હોય. તો હવે રોગકારકને શું કહેવામાં આવે છે? પ્રતિજન, અથવા તો શું બોલવામાં આવે? એન્ટીજન. તો જ્યારે આપણા શરીર જે છે એની કોન્ટેક્ટમાં એન્ટીજન આવે તો ત્યારે આપણું શરીર એની સામે લડશે, અને લડવા માટે જેનો સ્ત્રાવ કરે એને શું કહેવામાં આવે છે? એન્ટીબોડી. તો ત્યારે યજમાનના શરીરમાં પ્રતિદ્રવ્ય સર્જાય એને શું કહેવામાં આવે છે? એન્ટીબોડી કહેવામાં આવે. આગળ જઈએ. એન્ટીજન મૃત કે જીવન સૂક્ષ્મ જીવો કે અન્ય પ્રોટીનના સ્વરૂપમાં હોય. ચલો, એન્ટીજન કયા સ્વરૂપમાં હોય? તો સૂક્ષ્મ એન્ટીજન કયા હોઈ શકે? મૃત કે જીવન, શું? સૂક્ષ્મ જીવો કે અન્ય પ્રોટીનના સ્વરૂપમાં હોઈ શકે છે. આ પ્રકારની પ્રતિકારકતાને સક્રિય પ્રતિકારકતા કહેવામાં આવે છે. સક્રિય પ્રતિકારકતા એટલે શું? એન્ટીજન આપણા શરીરમાં પ્રવેશે તો તેની સામે શું ઉત્પન્ન થાય? એન્ટીબોડી. તો આ પ્રતિકારકતાને શું કહેવામાં આવે છે? સક્રિય પ્રતિકારકતા કહેવામાં આવે છે. સક્રિય પ્રતિકારકતા ધીમી છે, તેમજ પોતાનો સંપૂર્ણ અસરકારક પ્રતિકાર આપવામાં સમય લે છે. એટલે કે જે આ સક્રિય પ્રતિકારકતા જે છે એ સમય માંગી લે એવી છે, ધીમી હોય છે, તેમજ પોતાનો સંપૂર્ણ અસરકારક એટલે એની સામે પ્રતિકાર આપવામાં શું તરત ઓન ધી સ્પોટ નહીં આપશે.
થોડો સમય લે છે. આ પ્રતિકારકતામાં ઇરાદાપૂર્વક સૂક્ષ્મજીવોને દાખલ કરવામાં આવે છે અથવા તો ચેપી સજીવોને શરીરમાં વધુ પ્રમાણમાં દાખલ કરાય છે. હવે કેવી રીતે ખબર પડે કે ભાઈ એન્ટીબોડી જે છે એ ઉત્પન્ન થઈ? તો એ ટેસ્ટિંગ કરવા માટે શું કરવામાં આવે? સૂક્ષ્મજીવો જે છે અથવા તો ચેપી સજીવોને શરીરમાં વધુ પ્રમાણમાં દાખલ કરવામાં આવે, જેથી આપણા શરીરમાંથી વધુ પ્રમાણમાં એન્ટીબોડીનું સર્જન કરાવી શકાય. તો તેને શું કહેવામાં આવે? સક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા. સક્રિય પ્રતિકારકતા એટલે શું? તો એન્ટીજન, એન્ટીજનની સામે એન્ટીબોડી પ્રોડ્યુસ થાય તો એને સક્રિય પ્રતિકારકતા કહેવાય. અને સક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા શું? ઉપાર્જિત એટલે આપણે મેળવેલી છે, જો જાતે નથી હો મિત્રો. તો ક્યારે? ઈરાદાપૂર્વક આપણે સૂક્ષ્મજીવોને શું કરીએ? શરીરમાં દાખલ કરાવીએ ઈરાદાપૂર્વક, હા, જેથી આપણું શરીર એની સામે રિસ્પોન્સ આપે અને વધુમાં વધુ એન્ટીબોડીનું સર્જન કરે. તો તેને શું કહેવાય? સક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા. ખ્યાલ પડી ગયો તમને? હા, આપણે સક્રિય પ્રતિકારકતા જોઈ અને સક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા બંને જોયું. નેક્સ્ટ, નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા એટલે શું? જ્યારે શરીરને પરજાવ દ્રવ્યોથી બચાવવા માટે તૈયાર એન્ટીબોડીનો સીધો પ્રવેશ શરીરમાં કરાવાય ત્યારે તેને નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા કહેવામાં આવે. બરાબર, પરજાત દ્રવ્યોથી. બીજા કોઈ જ્યારે દ્રવ્યો હોય, અન્ય કોઈ દ્રવ્યો હોય, બરાબર, રોગકારક હોય, તેનાથી બચવા માટે તૈયાર એન્ટીબોડી સીધે સીધો ઇન્જેક્શન માટે કરાવીએ ને, તો એ આપણે સીધે સીધી એન્ટીબોડી આપણા શરીરમાં ઇન્જેક્ટ કરાવીએ છીએ, તો તે નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા થઈ. તો તેને કહેવાય નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા. નવજાત શિશુ માટે માતાનું દૂધ ખૂબ આવશ્યક હોય છે અને શરૂઆતના દૂધ સ્ત્રવણ ધારણના દિવસોમાં માતાના દૂધમાંથી પીડાશ પડતા કોલેસ્ટ્રોલ જે છે એનો સ્ત્રાવ થાય છે. અત્યારે જ હું આગળ તમને કહી ગઈ, બરાબર છે, શરૂઆતનો જે લેક્ટેશનનો સમયગાળો હોય એ દરમિયાન માતાના સ્તનમાંથી નીકળતા દૂધમાંથી પીડાશ પડતો જે પદાર્થ જે છે એને કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. અને આ કોલેસ્ટ્રોલ જે છે એમાં પુષ્કળ પ્રમાણમાં IgA નામની એન્ટીબોડી રહેલી હોય, જે નવજાત શિશુને શું આપે છે? રક્ષણ આપે છે. જ્યારે તમે તો આ એક MCQ હોઈ શકે, આગળના વર્ષોમાં આ MCQ પૂછાઈ ગયો છે, એટલા માટે આપણે હજુ પણ એને યાદ રાખીશું કે માતાના ધાવણમાં અથવા કોલેસ્ટ્રોલમાં કયા પ્રકારની એન્ટીબોડી રહેલી હોય છે? IgA, જે નવજાત શિશુને રોગોથી શું આપે છે? રક્ષણ આપે છે. ગર્ભાવસ્થા દરમિયાન ભ્રૂણ પોતાના માતાના જરાયુમાંથી કેટલાક એન્ટીબોડી મેળવે છે. આ પણ નિષ્ક્રિય પ્રતિકારકતાના જ ઉદાહરણ છે. બરાબર ને, ગર્ભાવસ્થા દરમિયાન ભ્રૂણ ભાઈ પ્લેસેન્ટા જરાયુ દ્વારા જોડાયેલું હોય અને એ જરાયુમાંથી જ એને રોગો સામે લડવા માટેની ક્ષમતા પ્રાપ્ત થાય, તો જરાયુમાંથી જ કેટલાક એન્ટીબોડી પણ એ મેળવતું હોય છે. તો આને શું કહેવામાં આવે છે? આ કોના ઉદાહરણ છે? નિષ્ક્રિય પ્રતિકારકતાના. તો નિષ્ક્રિય પ્રતિકારકતાના ઉદાહરણ જોઈ ગયા આપણે, એક તો આ કોલેસ્ટ્રોલ IgA એટલે કે નવજાત શિશુમાં, અને બીજું શું છે? તો ભ્રૂણ પોતાના માતાના જરાયુમાંથી કેટલાક એન્ટીબોડી મેળવે છે, તૈયાર એન્ટીબોડી પ્રાપ્ત કરાવે છે. તો આ કોના ઉદાહરણ થયા? નિષ્ક્રિય પ્રતિકારકતાના. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે પ્રતિકારકતાના બે પ્રક્રિયા જોઈ. સક્રિય પ્રતિકારકતા, તેમાં પાછું આપણે એમ પણ જોયું સક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા જોયું, અને નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા એટલે શું? તો નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા એટલે ભાઈ પરજાત દ્રવ્યોથી બચવા માટે સીધી સીધી એન્ટીબોડી આપણા શરીરમાં દાખલ કરવામાં આવે તો તેને નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા કહેવામાં આવે છે. તો આપણે એના ઉદાહરણ પણ યાદ રાખીશું. અને IgA જે છે એ ખાસ કોલેસ્ટ્રોલ અને IgA યાદ રાખવું, અને ગર્ભાવસ્થા દરમિયાન ભ્રૂણ પોતાના માતાના જરાયુમાંથી કેટલાક એન્ટીબોડી મેળવતું હોય તે પણ નિષ્ક્રિય પ્રતિકારકતાના ઉદાહરણ છે. ઓકે, તો જોઈએ આવજો આપણે નેક્સ્ટ આના પછીનો ટોપિક. તો સક્રિય ઉપાર્જિતતા અને નિષ્ક્રિય ઉપાર્જિતતા સારી રીતે તમે તૈયાર કરજો. આ એક એક્સ્ટ્રા જે માહિતી છે એવું કહું છું કે માતાના જરાયુમાંથી IgG એન્ટીબોડી બાળકમાં દાખલ થાય છે. જોજો, હા, આપણે IgA વિશે શીખ્યા, એ માતાના સ્તનપાન દ્વારા મળતું હોય છે કોલેસ્ટ્રોલ. બરાબર, તો IgG એન્ટીબોડી બાળક માતાના જરાયુમાંથી IgG નામની એન્ટીબોડી બાળકમાં દાખલ થાય, અને આ એન્ટીબોડી જે 6-12 માસમાં અદૃશ્ય થઈ જાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમયગાળો કયો? 6-12 માસમાં અદૃશ્ય થઈ જાય છે. નવજાત બાળકમાં રોગ પ્રતિકારક તંત્ર પૂર્ણ વિકસિત હોતું નથી, તેથી શરૂઆતમાં વિવિધ રોગો સામે રક્ષણ આપે છે. એનું કાર્ય શું છે? કે બાળકનું ઇમ્યુન સિસ્ટમ એટલું બધું પ્રબળ હોતું નથી, આથી એની સામે લડવા માટે શું કરે છે? તો IgG છે
એ પ્રતિકાર તંત્રની એટલે કે એની સામે રક્ષણ આપશે, વિવિધ રોગો સામે લડવા માટે શું આપે છે, એને પ્રોટેક્શન આપે છે, રક્ષણ આપે છે. ઓકે, તો આજે આપણે પ્રતિકારકતા વિશે જોયું. પેલા ચાર ટર્મ વિદ્યાર્થી મિત્રો આપણે યાદ રાખવાનું છે, બરાબર. હવે પછી આપણે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક રસીકરણ અને રોગ પ્રતિકારકતા વિશે આપણે અગાઉના લેક્ચરમાં જોઈશું.